વેલકમ ટુ વિલેજ રસોઈ મસ્તી. તો આજે આપણે બનાવશું શિયાળાની સ્પેશિયલ પંચરત્ન દાળ. તો મિત્રો તમે આવી દાળ ક્યાં ખાધી તો કોમેન્ટ કરો. એ સમસો સમસો તને જોયેલા હજી નાખી રાખો છો ઓલો આદુ નાખી દો વાંધો નહીં. એટલે પણ હું કહું એમ કરી તને તું તારે કાંઈ એમાં ફેર પડે એમ. માય હાથમાં આવી તેલ, આખું જીરું, આદુની પેસ્ટ, લીલા મરચાંની પેસ્ટ, લસણ, ડુંગળી, ટમેટા, લાલ મરચું, ધાણા જીરું પાવડર, તેલ, આખું જીરું, રાઈ, તજ, બાદિયા, લવિંગ, તમાલપત્ર, લાલ મરચા, મીઠો લીમડો.
ઢાંકી દો ઢાંકી દો. લીંબુનો રસ, લીલી દ્રાક્ષ, બદામ, કાજુ, દાળ રોટલી. વૈષ્ણવ ભાઈ આપણે બોલો સુઈ જા વૈષ્ણવ હું તો આવડે કે એક નંબર એમ તો ખમોત કરી ચાલુ થાવ કહેવાનું છે એમ તો કરો એ મારે બદામ નહીં આવી એટલે મારા કાજુ વધી ગયા આમાં. મારે બરાબર ને બદામ નહીં તારે કાજુ ખાવા એલા? કાજુ ખાવા? તો બધા ખાવા મીને તું ખાવા મીને જાઓ તો બટકા કરી દીધા ખાવા નખરા વધારે હોય એ ખવાઈ જાય પતો છે આવો નખરા કરે. ચાલો એવું નહીં આપણે ખાલી રોટલી ખાવાની ખાલી રોટલી ના પણ કેવો આમ દુકાને ન જ રોટલો જોરદાર બોર તો તાર તો આવ્યો જ નહીં દુનિયાનું બોર હતું બોર ની કઈ ખામી નહીં